હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો Gshala પ્લસ જે એપ્લિકેશન આપણે જ્ઞાનકુંજવાળી શાળાના લેપટોપમાં ઇન્સ્ટોલ કરેલ છે એ એપ્લિકેશનને આપણે કઈ રીતે ઉપયોગ કરીશું, કઈ રીતે પ્રેક્ટિકલ કરવું એ આપણે આજના વિડીયોમાં જોઈશું મિત્રો. તો સૌપ્રથમ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરી આવા લેટેસ્ટ વિડીયો તમને મળતા રહે. અહીંયા આપણે આપણા ટીચર કોડથી આપણે લોગિન થઈ જઈએ છીએ ત્યારે આ રીતનું પેજ આપણે જોવા મળે છે. આ રીતનું જે ડેશબોર્ડ હોય એમાં અહીંયા વિજ્ઞાન અને ગણિત બે વિષય અહીંયા લખેલા છે. અહીંયા નીચે ધોરણ લખેલું છે, તો અહીંયા આપણે ધોરણ કોઈ બદલવું હોય તો નીચેથી આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. આપણે અહીંયા હાલ ધોરણ 6 વિજ્ઞાન વિષય પર આપણે જઈએ, એના પર આપણે ક્લિક કરીએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ચેપ્ટર આપેલા છે. અહીંયા ધોરણ 6ના વિજ્ઞાન વિષયના જે ચેપ્ટર છે તમામ અહીંયા નીચે આપેલા છે. સ્ક્રોલ કરીને તમે જોઈ શકશો. અહીંયા ચેપ્ટર વાઇઝ અહીંયા અલગ અલગ ટૉપિક આપેલા છે. અહીંયા ખોરાક ક્યાંથી મળે તો એના જે ચેપ્ટરના ટૉપિક છે એ અહીંયા આપેલા છે. તો આપણે વિડીયો જો જોવો હોય તો અહીંયા પ્લે બટન પર આપણે ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરીએ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખોરાક તરીકે પ્રાણીજ પેદાશોની ચર્ચા કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, પ્રાણીજ પેદાશો આ રીતે આપણે વિડીયો પ્લે કરી અને આપણે બાળકોને ભણાવી શકીએ છીએ. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો સાઈડમાં બધું જેની વિગત છે એ બધી વિગતો બાળકો જોઈ શકશે. વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે વિડીયો પ્લે કરીને પણ બાળકને ભણાવી શકીએ છીએ. સી તેમજ કે હવે અહીંયા આપણે જોઈએ 3D વ્યૂ. તો કઈ રીતે આપણે 3D વ્યૂથી આપણે પ્રેક્ટિકલ કરાવવું હોય તો કઈ રીતે કરાવી શકાય એ આપણે જોઈએ. અહીંયા આપણે ટૉપિક ચેપ્ટર બીજું આપણે પસંદ કરીએ છીએ, કુદરતી અને કૃત્રિમ રેસા. અહીંયા પ્રેક્ટિકલ માટે આપણે અહીંયા 3D વ્યૂ આપણે જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો જે ચોક્કસ પ્રકારના રેસા છે અહીંયા બધા અલગ અલગ આપેલા છે. એ અહીંયા એના નામ પણ અહીંયા લખેલા છે નીચે ઉપર તમે જોઈ શકો છો. હવે અહીંયા જે 3 એરો આપેલા છે એ એરો પર આપણે ક્લિક કરી આપણે પ્રેક્ટિકલ કરવું હોય તો કરી શકીએ છીએ. અહીંયા પ્રેક્ટિકલ અને પરિચય, અહીંયા 2 ઓપ્શન છે. અહીંયા પરિચય પર ક્લિક કરશો તો વિગતવાર દરેક વસ્તુ અહીંયા તમને ડિટેલમાં જોવા મળશે. અહીંયા તમે તમારા માઉસથી સ્ક્રોલ ઇન એટલે કે ઝૂમ ઇન ને ઝૂમ આઉટ કરી શકશો સ્ક્રોલ કરીને. પ્રેક્ટિકલ પર આપણે ક્લિક કરીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો તેના વિશે વધુ જાણવા માટે ચોક્કસ પ્રકારના રેસાને પસંદ કરો. અહીંયા આપણે કુદરતી રેસા અને કૃત્રિમ રેસા 2 ઓપ્શન આપેલા છે, એના પર આપણે ક્લિક કરીએ. કુદરતી રેસા, તો અહીંયા તમે જોઈ શકો છો જે કુદરતી રેસા છે એ તમે જોઈ શકશો. જ્યારે તમે કૃત્રિમ રેસા પર ક્લિક કરશો તો તમે કૃત્રિમ રેસા પર ક્લિક કરી જોઈ શકશો. અહીંયા જોઈએ આપણે ઊની રેસા પર આપણે ક્લિક કરીએ. તો ઊની રેસા શેમાંથી આપણને મળે છે અને કઈ રીતે બને છે એની વિગત અહીંયા આપેલી છે. અહીંયા સંદેશ લખેલો છે, ઘેટાં, બકરી, ઊંટ અને યાક જેવા પ્રાણીઓમાંથી ઊન મેળવવામાં આવે છે. તો આ રીતે આપણે કોઈ ટૉપિક પર ક્લિક કરી અને આપણે 3D વ્યૂ જોઈ શકશું. અહીંયા તમે જોઈ શકો છો ઝૂમ ઇન ઝૂમ આઉટ કરીને આ રીતે તમે 3D વ્યૂ જોઈ શકશો. તો Gshala પ્લસની અંદર 3D વ્યૂથી તમે દરેક વિગતને ખૂબ ઝીણવટપૂર્વક જોઈ શકશો મિત્રો. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. થેન્ક્સ ફોર વોચિંગ.